હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ધ સ્ટડી પોઈન્ટ. મિત્રો, આજે આપણે એક્સેલની અંદર મીન, મેક્સ અને એવરેજ આ ફંક્શન શીખવાના છે. તો ચલો શરૂઆત કરીએ. સૌથી પહેલા મીન એટલે મિત્રો એનું આખું નામ થશે મિનિમમ. બરાબર છે? મિનિમમ એટલે તમે જે આ બધી સંખ્યા લખેલી છે એમાંથી ઓછામાં ઓછી સંખ્યા કઈ છે. ટોટલ છે મિત્રો, આપણે ગઈ વખતે આપણે કરેલો હતો ટોટલ, એને હું થોડો હાઇલાઇટ કરી દઉં છું. બરાબર છે? આ ટોટલ આપણે ગઈ વખતે કરેલો હતો. મિનિમમ આજે કરવાનું છે. મિનિમમ એટલે આ બધામાંથી ઓછામાં ઓછી સંખ્યા, જે નાનામાં નાની સંખ્યા હોય, આમાંથી જે સૌથી નાની સંખ્યા હોય એ આપણને આ ફંક્શન દ્વારા ખબર પડશે. બરાબર છે? ત્યારબાદ અહીંયા આવશે મેક્સિમમ. આનાથી તમને કદાચ અંદાજ આવી જ ગયો હશે કે મેક્સિમમ એટલે મોટામાં મોટી સંખ્યા, જે વધુમાં વધુ સંખ્યા હશે, મોટામાં મોટી સંખ્યા એ આમાં આવશે. બરાબર? એમએક્સ ફંક્શનનું કામ છે. ત્યારબાદ અહીંયા સ્પેલિંગ મેં લખેલો જ છે એવરેજ. બરાબર છે? આપણને પર્સન્ટેજ એવરેજ કાઢીને આપશે બધાનું. તો ચલો આપણે જોઈએ સૂત્ર દ્વારા. ઇક્વલ, આનો રૂલ છે એક્સેલનો, MIN. બરાબર? મિનિમમમાં આખું મિનિમમ આપણે સ્પેલિંગ લખવાનો નથી હોતો, માત્ર પહેલા 3 શબ્દ લખવાના હોય છે, MIN, મીન. બરાબર? કેપિટલ સ્મોલનો કાંઈ ઇસ્યુ નથી, તમે કોઈ પણ આમાં લખી શકો છો, કેપિટલ અથવા તો સ્મોલ બંનેમાં તમે લખી શકો છો. મીન. બરાબર? ધેન આફ્ટર તમારે મિનિમમ ઓછામાં ઓછી સંખ્યા છે, કેટલા સેલની વચ્ચેથી શોધવી છે, કેટલા શબ્દની વચ્ચેથી ગોતવી છે. બરાબર? ફાઇન્ડ કરવી છે, એના સેલ એડ્રેસ લઈ લેવાના હતા. તો હું અહીંયાથી સેલ એડ્રેસ ડાયરેક્ટ ટાઈપ કરું છું, A2. બરાબર? તમે સિલેક્ટ બી કરી શકો છો. ત્યારબાદ જેમ મીન્સ કે કોલનની નિશાની, અને ત્યારબાદ આ 50નું સેલ એડ્રેસ થશે E2. બરાબર? બ્રેકેટ ઓવર, એન્ટર. જો આન્સર આવ્યો 25. બરાબર? તો આમાંથી આપણે પહેલી લાઈનમાં જોઈએ તો ઓલ ઓવર આમાંથી કઈ છે નાની સંખ્યા? 25. બરાબર? બીજી બધી એના કરતાં આ મોટી છે. ફરીથી એકવાર કરીએ. ઇઝ ઇક્વલ મીન, બ્રેકેટ સ્ટાર્ટ, ફર્સ્ટ સેલ એડ્રેસ આવશે A3. સિલેક્ટ બી કરી શકો છો મિત્રો તમે, એન્ડ E3. બરાબર છે? તો જો આમાંથી નાની સંખ્યા કઈ છે? 56. બરાબર? કદાચ હું એની સંખ્યા 1 લખી નાખું તો ઓટોમેટિક અહીંયા 1 આવી જશે. બરાબર છે? હવે આને બંનેને હું સિલેક્ટ કરીને ડ્રેગ કરીશ એટલે આન્સર છે એ ઓટોમેટિક નીચે બધા આવી જશે. બરાબર? આને બી આપણે કલર આપી દઈએ. ત્યારબાદ હવે આપણે અહીંયા શીખીએ મેક્સિમમ એટલે વધુમાં વધુ સંખ્યા. તો એમાં પણ પહેલા 3 વર્ડ આવશે, ઇઝ ઇક્વલ મેક્સ. બરાબર? હવે હું ડાયરેક્ટ સિલેક્ટ કરીને અહીંયા કરું છું બધી રીતે, એટલે તમને ખબર પડે. બ્રેકેટ ઓવર, એન્ટર. બરાબર? એ જ રીતે ઇઝ ઇક્વલ મેક્સ, બ્રેકેટ સ્ટાર્ટ, ઓકે, બ્રેકેટ ઓવર. હવે આ બેને આપણે સિલેક્ટ કરીને તમે એકમાં તમે ફોર્મ્યુલા યુઝ કરીને, એક સેલમાં ફોર્મ્યુલા યુઝ કરીને પણ તમે એને કોપી કરી શકો છો. બરાબર? ત્યારબાદ એવરેજમાં આખો સ્પેલિંગ લખવાનો થશે મિત્રો, એમાં 3 વર્ડ્સ નહીં ચાલે, એનું ફોર્મ્યુલા જે ટાઈપની છે. ફરીથી આપણે આને સિલેક્ટ કરીએ, બ્રેકેટ ઓવર, એન્ટર. જો એવરેજ કાઢીને આપેલો છે આપણે. હવે ઓકે. બરાબર છે? આને ડ્રેગ કરી લઈએ. આ બંનેને પણ કલર આપી દઈએ. લાઇટ કલર્સ આપું છું જેથી કરીને આપણને જોવાની પણ મજા આવે. એક્સેલમાં તમે બને તો વધારે તમારે લાઇટ કલર્સનો જ યુઝ કરવાનો, જેથી તમારું પ્રેઝન્ટેશન જે એક્સેલનું હોય છે એ સરસ લાગે. બરાબર? ઓલ ઓવર મીન્સ મિનિમમ, મેક્સ મીન્સ મેક્સિમમ, મોટામાં મોટી સંખ્યા, મીન એટલે નાનામાં નાની સંખ્યા, અને આ છે પર્સન્ટેજ કાઢીને આપણને આપેલા છે. બરાબર છે? ત્યારબાદ હવે તમારે ઓલ ઓવર બધામાંથી આજે નંબર 5 સુધીની જેટલી સંખ્યા છે એ બધામાંથી તમારે મિનિમમ મેક્સિમમ ગોતવું હોય તો ભેગું તમે ગોતી શકો છો. એના માટે આપણે અહીંયા સૂત્ર યુઝ કરીએ, ઇઝ ઇક્વલ મીન, બ્રેકેટ સ્ટાર્ટ, અને આટલું આપણે સિલેક્ટ કરી લઈએ. બરાબર છે? બ્રેકેટ ઓવર, એન્ટર. તો જો બધામાંથી નાની સંખ્યા 25 છે. ઇન કેસ હું કોઈ પણ ખાનામાં જઈને ત્યાં હું નાની સંખ્યા ટાઈપ કરીશ તો ઓટોમેટિક ઉપર બી બધું ચેન્જ થઈ જશે અને અહીંયા બી ચેન્જ થઈ ગયું. બરાબર? હવે એ જ રીતે મેક્સિમમ,
ઇઝ ઇક્વલ મેક્સ, મોટામાં મોટી સંખ્યા કઈ છે ઓલ ઓવર આપણે જોઈએ 92, બરાબર. આ રીતે તમે ઓલ ઓવર મિનિમમ મેક્સિમમ પી ફાઇન્ડ કરી શકો છો. અને ઓલ ઓવર આપણે એવરેજ તો બહુ મોટું વધારે આવશે, તો બી આપણે ટ્રાય કરીએ. બહુ મોટી સંખ્યા આવશે એની. ઇઝ ઇક્વલ એવરેજ, સોરી AVE એવરેજ. બહુ વધારે આન્સર આવશે મિત્રો, પહેલા જ હું કહી દઉં છું 66, બરાબર છે. અને આ બધાનું શું કર્યું એને ઓલ ઓવર એવરેજ કઈ રીતે કાઢેલી હોય, તો જો આ બધાનો ટોટલ છે એ ફાઇનલ ટોટલ કરીને જેટલી ટોટલ સંખ્યા કરી હોય એને ડિવાઈડ કર્યું હોય, બરાબર છે. એ રીતે એવરેજ કરીને આપે છે આપણને. આ રીતે તમે મિત્રો ઇઝીલી એક્સેલની અંદર ટોટલ, મિનિમમ, મેક્સિમમ, એવરેજ આ છે એ તમે ઇઝીલી ફાઇન્ડ કરી શકો છો, બરાબર છે. આ જ બધા ફંક્શનનો યુઝ કરીને હું નેક્સ્ટ વિડીયોમાં રિઝલ્ટ બી લઈને આવીશ, બરાબર છે. એટલે આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જો મિત્રો તમને મારી સમજાવવાની મેથડ ગમતી હોય તો મારી ચેનલને વધુમાં વધુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરજો. અને કાંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. થેન્ક યુ.